मारी ढोलारी काली नागली तन हाय जवाई नहीं ए मारी मेलनी देव दुनिया नी मालिबा मित्र जेवा जेवा मानवी नी एवी एवी मां होय माणा माणा मां फेर होय એ માં હોય માં મામાય ફેર હોય એક દી મારી મેલડી ની વાત કરીએ ને બાપ કોઈ ધુબેલિયા ની માલપા માતાજી ને જમાડતા હોય કદાચ ક્યારેક કોઈ હાથ ની હથેળી ની માલપા હવન માતાજી ને કરીને માને જમાડતા હોય પણ જેદી ભાગ્ય ભેગું ન થાય આવો સમય આવે ડોસલિયો વાદી એક દી દુનિયાની માલિપા દેવના બાના લૂંટવા માંડ્યો કોઈના મઢની માલિપા માતા હોય તો લઈને વિયો જાય કોઈના કંડિયાની માલિપા માતા હોય તો લઈને વિયો જાય પણ જેના ગાડે ઉસાળા હોય ગામમાં ખોરડા ન હોય સીમમાં ખેતર ન હોય પણ ગાડાની માથે ઉસાળા હોય ને ગાડાની માલિપા કંડિયાની માલિપા જ્યારે દેવીઓ લઈને ગઈડિયા ફરતા ને બાપ આ ઈ સમયની વાત છે બાપ ફરતો ફરતો ઝાલાવાડના જુગ જાડવે આજની તારીખમાં જે ભગતનું ગામ રહ્યું એની બાજુમાં રામપરા ગામ છે સાયલાની બાજુમાં સાયલા ગામના પાધરની માલિપા પેથીઓનો પૂંદડી દુબળા હુબળા બળદનું ગાડું લઈ અને રાતવાસો રિયેલા રાતના એકના ટકોરે કોઈ એટલું કીધું પેથિયા પેથિયા આ તારા ગાડાની માલપા કંડિયો છે ને કંડિયાની માલપા કઈ કઈ દેવીઓને લઈને તું ગામડે ગામડે ફરે છે ત્યારે દુબળા પેથીએ એટલું કીધું બાપ મારા કંડિયાની માલપા અમારા દુબળા હુબળા બળદની માલપા ગામડે ગામડે એક મારી માતા મેલડીને લઈને ફરું છું અને તેથી ગામના માણસે એટલું કીધું પેથી આવે તું પૂંદડી અહીંથી બે તમારી દેવીઓનો કંડિયો લઈને ભાગવું એટલું મંડો ભાગવા શું કામ કે ડોસલિયો વાદી દેવીઓના બાનાને લૂંટતો લૂંટતો હાલ્યો આવે છે અને બાપ ડોસલિયો વાદી એટલો મંત્ર તંત્રનો ભરેલો છે કે એને કોઈની ખબર ન કોઈને કહેવું ન પડે પણ અહીંથી આમ નીકળે ને એને ખબર પડે કોની પાસે દેવ છે કોના મઢમાં છે કોના કંડિયે છે પેટીઓન પૂંજડી મારી મેલડી દેવને લઈ ભાગવા મીડ્યા મારી જોગમાયા ગાડાની માલિપા મારી મેલડીનો ગાડાના ઠાઠિયા કંડિયો છે ને કંડિયાની માલિપા નાનું એવું મારી મેલડીનું ફળું છે બાપ એક ગામ બે ગામ અને ત્રણ ગામના સીમાડા વટાવ્યા ને ત્યાં વેલું ભડકલું થઈ ગયું પછી બળદ થાકીને ઢેસણ વાળીને બેહી ગયા ત્યારે પેથીએ પૂંજડીને એટલું કીધું કે સાંભળ્યું હવે બળદ હાલશે નહીં અને આપણે પગ પાળે તો ભાગી ભાગીને જાયશું કેટલે હમણાં ડોસલિયો વાદી આંબી જાય છે અને મારી દેવીને લઈ જાય છે પણ મારી દેવીને લઈ જાય ને એ પહેલા લાઈવ હવા મુઠી કણુકો મારી માતાને ખવારી દે પછી ભલે માતાને લઈ જાય આજે મારા માવસંગ બાપુ ઠેઠ બરવાળાથી આ માતાને મુઠી કણુકો ખવારવા આવ્યા છે આવા માતાને ક્યારે ખવારાય આ એની વાત છે બાપ વિશ્વાસ પૂંજડીને એટલું કીધું હવે ગાડામાંથી હેઠી ઉતરી જા બળદને છોડી નાખ્યા દીધેલા જોતર છોડી બળદને મોકળા મેકી અને ગાડાની નીચે પહેલાના ગઈઢિયા બળદગાડા આંકતા એને ખબર હોય નીચે ભંડકી આવતા
ભંડકિયામાંથી માટીનો તાવો કાઢી ત્રણ પાડાનો માણીંગો પેથ્યો કે હું કરું ને ત્યાં વગડાની માલી પાસે થોડાક ઈંધણ બળતણ વીણી લાવ્યા. માટીના એક કથરોટની માલી પાસે લોટ બાંધી અને ત્રણ પાડાના માળીંગાની માથે મારી મેલડીનો તાવો મેક્યો બાપ. નીચે બાળ કર્યો, તેલ ગરમ થાય ન થાય ત્યાં તાવો ફાટી ગયો. પેથી ઊંડો નિહાકો નાખીને કીધું, ઓહો એ ભાઈ ડોસલીઓ વાદી હમણાં આંબી જાય છે, મારી માતાને ભૂખી લઈને અહીંથી વ્યો જાય છે. મારા ભાઈ તો જો સેલી ઘડીએ હું મારી માતાને ખવારી ન હક્યો. તાવો ફાટી ગયો છે, પણ પેથીએ મનમાં વિચાર કર્યો, જેના હાડની માલિપા મારી મેલડી બેહી ગઈ હોય ને બાપ. પેથીએ બે પગને આમ લાંબા કરીને પોતાના પગના પોષાની માથે આમ દબાવીને તાવાને રાખ્યો. પોષાની માથે બે પગના ફણેથી આમ તાવાને દબાવીને રાખ્યો ને પછી કીધું, ગવામાં તેલ નાખ. ફરીવાર નીચે અગ્નિનો બાળ કરી અને એક પછી એક એક પછી એક એક પછી એક સાપડી મળી ગયા તળવા. તાવો તળાઈ રહ્યો અને એક બાજુ ડોસલીઓ વાદી આવીને ઉભો રહ્યો અને એટલું કીધું, કા પેથિયા પેથિયા, તારે એમ હતું કે તારી દેવીને લઈને તું ભાગીને ભાગીને કેટલેક જાયશ, દેખાડ તારી દેવી મને દેખાડ. માટીના ધુપેલિયાની માલપા દેતવા લઈ અને પેથીએ બે હાથ જોડી અને ડોસલિયા વાદીને તેટલું એટલું કીધું, ભાઈ મારી દેવી તારે જોવી હોય ને એક પલવાર થોડીક વાર ઉભો રહી જાય, એક મારી દેવીને ખાલી આમ તાવો જમાડી લઉં ને પછી જો આ કંડિયામાં મારી મેલડી બેઠી છે એને લેવી હોય તો લઈ જજો. ગૂગલ નો મારી મેલડી ગાંઠિયો, એ મારી મુંગલ પર ના ઢોરા વાળી તને તેલ નો ત્રસ્યો, મારા ધણી મેલડી વા જોજે ભીડ પડે મારી મેલડી ભાગેડું થતી નહીં, એ મારી પારકા ગામના સીમાડે લઈ જઈ મારી ધોરાવાણી મને છેતરતી નહીં. મારી કુડા કંડિયાની નાગણી, બાપો મેલડી બાપો બાબા મારી દેવી બાબા ગૂગલ નો ગાંઠિયો તેલ નો ત્રસ્યો નાખીને પાંચક ચાપડીની માલપાથી આમ કોર ભાંગી અને દસય આંગળીઓના ટેરવેથી આમ ચાપડીને ચોળીને ધૂપેલિયાની માલપા આમ ધૂપ કર્યો ને બાપ, ધૂપ કરી અને મારી મેલડીનો આમ કંડિયો ખોલી હાથમાં એ માટીનું ધૂપેલિયું ઉપાડી અને તેથી અને મનની માલપા એક ઓરતો આવ્યો, ઓહો માડી આજ સુધી મને પેથિયા ને એમ હતું કે હું ગરીબ છું, હે માડી મને એટલો વિશ્વાસ હતો કે મારી દેવ દુબળી નથી બાપા.
મારી મેલડી હું પેથીઓ ગરીબ છો, મારી સેલા વેલા મેં તને જે કઈ મુઠી કણુકો હતો મારી મેલડી તને ખવારી દીધો બાપ, હું પેથીઓ ગરીબ પણ મારા કંડિયામાં બેઠેલી મારી મેલડી તું ગરીબ છો બાપ, હું ગરીબ મારી મેલડી તું ગરીબ, હું પેથીઓ ગરીબ એમ મારી મેલડી તું આજ ગરીબનગર તારી સામે કોઈ થી લાંબી આંગળી ન થાય દેવી, આહા પણ આંખ માંથી એક બેન મિત્ર ત્રણે કાહુડા પડ્યા ને ત્યાં કંડિયાની માલપા હવાક વેદનું લાકડાનું ફળું હતું ને એમાંથી લોઢાના દાંતની કકડાટી મારીને મારી મેલડી બોલી પેથિયા, એ પેથિયા મને મેલડીને તાવો જમાડ્યો ને મને મેલડીને પાણી પા બાપ, આપણે ધૂપ કરી હાથની માલપા પાણીની અંજલી લઈને આમ આહુતિ દઈ ને એમ પારકા ગામના સીમાડાની માથે હાથમાં પાણી લઈ અને પેથી આમ તૈણ અંજલી દીધી ને બાપ, ત્યારે મારી મેલડી કંડિયામાંથી બોલ્યા પેથિયા એ તૈણ અંજલી મેં મેલડીએ પીધી ને ચોથી અંજલી ભર અને ડોસલિયો વાદી સામે ઉભો આ મંજલી નો ઘા કરીને જો પસાડી નો મારી નાખું તો તારી મેલડી એ હા મારી મેલડી નો વિશ્વાસ એ હા મારી ઢોલાવાળી મેલડી હા બાબા